Good morning, students. Last lecture, we have completed much of portion from the lesson I Love You Teacher. So today we are going to complete about the remaining lesson. Okay, so in last lecture, we have got the much of knowledge about Helen Keller, and it may be great motivation for us. So now focus in your textbook so that we can complete our remaining portion. તો બધાનું ધ્યાન ટેક્સ્ટબુકમાં. I began writing poems and stories. હવે ધીમે ધીમે એણે પોતાનું જે અચીવ કરવા માંડ્યા, કારણ કે લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે એ એવી લેડી હતી કે ભાગ્યે જ એ કોમ્યુનિકેશન કરી શકે, અંધ હતી, પ્લસ સાંભળી પણ ન શકે તેવી હતી, અને બોલે તે પણ કેવું ભાગ્યે જ. એટલે આવી લેડી માટે આ જે અચીવમેન્ટ હતા તે ઘણા બધા પરફેક્ટ અચીવમેન્ટ હતા, અને આમાંથી જો આપણે મોટિવેશન નહીં મેળવીએ ને તો આપણા માટે બહુ ખરાબ વાત કહેવાય, કારણ કે આવી કન્ડિશનમાં આટલા સારા સ્ટેજ પર આવવું એક સામાન્ય વ્યક્તિ માટે પોસિબલ નથી. તો આમાં જોયું કે આઈ બિગેન રાઇટિંગ પોએમ્સ એન્ડ સ્ટોરીઝ. હવે એણે પોતાની અંદર જે અચીવમેન્ટ, એણે પોતાની અંતરાત્મા જે મોટિવેશન મેળવીને જે જાગૃત થઈ હતી, હવે એની શરૂઆત થઈ કે એણે પોએમ, કવિતાઓ, સ્ટોરીઝ લખવાની સ્ટાર્ટ કરી. શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન આઈ લોસ્ટ માય ફાધર. એના એક્ઝામ પહેલાં જેની એક્ઝામ સ્ટાર્ટ થવાની હતી, પૂરેપૂરી રીતે હેલન કેલર પ્રિપેર હતા એક્ઝામ માટે, અને એક્ઝામ પહેલાં એને એક આઘાત મળ્યો. તે શું હતું કે એમના ફાધરનો, એમના પિતાનો ડેથ થયો. ઓલ્ધો ઇમોશનલી ડિસ્ટર્બ્ડ આઈ ડીડ માય બેસ્ટ ઇન એક્ઝામિનેશન. ઓલ્ધો, જો કે કોન્ટ્રાસ્ટ પોઈન્ટ છે કે ઇમોશનલી ડિસ્ટર્બ, કે ઇમોશનલી કમ્પ્લીટલી એ લાગણીઓથી ડિસ્ટર્બ થઈ ચૂક્યા હતા. પિતાનું અવસાન એ કોઈ નાની વાત નહીં કહેવાય. આવી કન્ડિશન હોવા છતાં એક્ઝામ એણે ખૂબ જ સારી રીતે ફેસ કરી. માય ટીચર કુડ નોટ અકમ્પની મી ટુ ધ એક્ઝામિનેશન હોલ. કે એમના જે ટીચર હતા એને સુલિવાન, તે એમને એક્ઝામમાં સાથે બેસી નહીં શક્યા, કારણ કે એ કન્ડિશન જ હતી કે કોઈના સપોર્ટ વિના એક્ઝામ આપવાની. There a teacher spelled out the question in my hand and I type out the answer. એટલે ટીચર હતા પણ કયા, જે સુપરવાઇઝર હોય અથવા સાથે કોઈ બીજા હોય, મીન્સ કે એ સમયે એની સાથે એને સુલિવાન નહીં હતા, પરંતુ બીજા ટીચર હતા, અને એ શું કરતા કે માત્ર ફિંગર મુવમેન્ટથી એમની હથેળીમાં એ સ્પેલ આઉટ એટલે લખતા ક્વેશ્ચન, અને એ ટાઈપ કરી દેતા આન્સર. કોણ ટાઈપ કરતું તો? હેલન કેલર. When the result was declared, I was so full of joy to hear that I had passed all the subjects. અને જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું when the result was declared, I was so full of joy. આનંદથી એ ઉભરાઈ ગયા. શા માટે? કારણ કે I had passed all the subject. બધા સબ્જેક્ટ એણે પાસ કરી ચૂક્યા હતા, અને એવી કન્ડિશનમાંથી એક્ઝામ આપી. તેમ છતાં જે સક્સેસ માટે એમણે પ્રયત્ન કર્યો હતો એ સક્સેસ એમણે મેળવી. એટલે કહેવાય છે કે જો તમે અંદરથી જો આત્મવિશ્વાસ તમારો કમ્પ્લીટ હોય તો ગમે તેવી કન્ડિશનમાં પણ તમે પોતાનો ગોલ અચીવ કરી શકો. નેક્સ્ટ પેરેગ્રાફ. આઈ રિમેમ્બર માય ફર્સ્ટ ડે એટ ધ રેડક્લિફ કોલેજ ઇન 1900. કે ઈસવીસન 1900માં એને યાદ છે કે પહેલો દિવસ હતો. ક્યાં એન્ટર થયા હતા? ઈસવીસન 1900માં એ રેડક્લિફ કોલેજમાં એન્ટર થયા. આઈ ન્યૂ ધેર વેર ચેલેન્જીસ ઇન માય વે બટ આઈ વોઝ ઇગર ટુ ઓવરકમ ધેમ. આઈ ન્યૂ, એને ખબર જ હતી, હેલન કેલરને ખબર જ હતી કે ધેર વેર ચેલેન્જીસ ઇન માય વે. ચેલેન્જીસ એટલે પડકાર, એના માર્ગમાં પડકાર આવવાના જ છે, એને ખબર જ હતી, કારણ કે અહીંયા સુધી એ ઘણું બધું ફેસ કરી ચૂકી હતી, એટલે એને ખબર જ હતી. બટ આઈ વોઝ ઇગર ટુ ઓવરકમ ધેમ. ઇગર એટલે આતુર, અને ઓવરકમ એટલે સામનો કરવો, કે એ બધી કન્ડિશનનો સામનો કરવા માટે આતુર હતા. The professors looked far away as if they were speaking through a telephone. The professor looked far away. કે એટલા દૂર એને લાગતા હતા જાણે કે એ ટેલિફોન પર વાતચીત કરતા હોય એવું લાગતું હતું.
The lectures were spelled into my palms as rapidly as possible. Lectures આખા લેક્ચર એને હથેળીમાં સ્પેલ્ડ આઉટ કરવામાં આવતા અને જેટલા રેપિડલી એટલે જેટલા ઝડપથી એ સ્પેલ્ડ આઉટ થાય એટલા ઝડપથી. એન્ડ I would note down whatever I remember when I went back home. બહુ જ મોટું ડિફિકલ્ટી છે. આપણે તો ત્યાં ક્લાસમાં કીધું હોય ને તે પણ થોડી વાર રહીને ભૂલી જાય. ને આ તો કેવું હતું કે એના હાથમાં આખા લેક્ચર સ્પેલ આઉટ કરવામાં આવતા, એ કમ્પ્લીટલી એણે માઇન્ડ કરવા પડતું અને જે યાદ રહીને તે ઘરે આવીને નોટ ડાઉન કરતા અથવા ટાઈપ કરી દેતા, મીન્સ આ રીતે નોટ બનાવતા હતા. એટલે આવી કન્ડિશન આપણી નથી. તો આપણે ગોલ અચીવ કરવો હોય તો ખૂબ જ સારી રીતે અચીવ કરી શકીએ, એ મોટિવેશન આપણને અહીંથી મળે છે. હિયર આઈ બિગન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ. અને હવે અહીંયા એણે સ્ટાર્ટ કર્યું પોતાની લાઈફ વિશે લખવાનું. આઈ રોટ ધ સ્ટોરી બોથ ઇન બ્રેલી એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર. કે બંને રીતે, કે બ્રેલી ટાઈપરાઇટર પર બી એમણે ટાઈપ કરીને સ્ટોરી લખી પોતાના લાઈફની અને નોર્મલ ટાઈપરાઇટર પર પણ લખી. ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જ્હોન મેસી. એમના જે લાઈફની જે સ્ટોરી હતી એને એડિટ કરવામાં આવી. કોના દ્વારા? તો જ્હોન મેસી દ્વારા. ધ રાઇટિંગ વોઝ પબ્લિશ્ડ ઇન મેગેઝિન ઇન 1903 એન્ડ આઈ વોઝ પેડ ફોર ઇટ. અને એમના લાઈફની જે સ્ટોરી હતી જ્હોન મેસી દ્વારા જે કમ્પ્લીટલી એડિટ કરીને બનાવવામાં આવી, એ સ્ટોરી પબ્લિશ થઈ 1903માં. અને આ સ્ટોરી પબ્લિશ થઈ એના માટે હેલન કેલરને પૈસા પેમેન્ટ પણ આપવામાં આવ્યું. કારણ કે આ સ્ટોરી કોની લાઈફ પર હતી? તો હેલન કેલરની લાઈફ પર હતી. વી ધ બ્લાઇન્ડ આર એઝ ઇનડિબેટેડ ટુ લુઈસ બ્રેલી એઝ મેનકાઇન્ડ ઇઝ ગુટેનબર્ગ. હવે અહીંયા આભાર માનવામાં આવ્યો છે કે વી ધ બ્લાઇન્ડ, અમે જે અંધ લોકો છે, અંધ લોકોનો એ વર્ગ છે તે ઇનડિબેટેડ. ઇનડિબેટેડ એટલે આભારી છે. કોના આભારી? લુઈસ બ્રેલી. લુઈસ બ્રેલીના આભારી છે. એઝ જેવી રીતે મેનકાઇન્ડ ઇઝ ટુ ગુટેનબર્ગ, જેવી રીતે માનવજાત એ ગુટેનબર્ગનો જેવી આભારી છે. કારણ કે ગુટેનબર્ગે પ્રિન્ટિંગની શોધ કરી અને પ્રિન્ટિંગ છે તો આજે આપણે અભ્યાસ કરી શકતા છે. એટલા માટે જેવી રીતે મનુષ્ય જાતિ ગુટેનબર્ગના આભારી છે, તેવી રીતે અંધ લોકો કોના આભારી છે? લુઈસ બ્રેલી. કારણ કે લુઈસ બ્રેલીએ બ્રેલી લિપિની શોધ કરેલી એટલા માટે. On 28 June 1904, I graduated from the Redcliffe College. અને 28 જાન્યુઆરી 1904ના રોજ એમણે બેચલર ડિગ્રી મેળવી, પ્રાપ્ત કરી, ગ્રેજ્યુએશન પૂરું કર્યું. કઈ કોલેજમાંથી? રેડક્લિફ કોલેજમાંથી. I felt proud that I became the first deaf blind person to earn a Bachelor of Arts degree. એમને પોતાને આઈ ફેલ પ્રાઉડ, પોતાને ગર્વ હતો. શા માટે? કારણ કે પહેલી એવી અંધ અને બહેરી લેડી હતી કે જેણે બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી અચીવ કરી. એમના પહેલાં કોઈ અચીવ નહીં કરી હતી, એટલે પહેલી લેડી હતી. એટલા માટે એમના માટે પ્રાઉડની મુમેન્ટ હતી. I began to feel that I must educate people on ways to help the blind. I began, હવે એમને એવું ફીલ થવા લાગ્યું કે I must educate people, કે લોકોને એમણે જાગૃત કરવા જોઈએ. હેલન કેલરને થયું કે મારે લોકોને જાગૃત કરવા જોઈએ. શાના માટે? જેથી કરીને એ લોકો કેવા લોકોને મદદ કરે? તો અંધ લોકોને. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected state of the blind. કે માય પ્રાઇમ ગોલ, એમની લાઈફનો હવે મુખ્ય ધ્યેય કયું હતું? કે ટુ સ્પ્રેડ અવેરનેસ, કે લોકોમાં અવેરનેસ, જાગૃતતા ફેલાવવાની. શા માટે? ધ પુઅર નેગ્લેક્ટેડ સ્ટેટ ઓફ બ્લાઇન્ડ, કે જે અંધ ગરીબ વર્ગ છે એમને નેગ્લેક્ટ, નકારવામાં આવે છે, અવોઇડ કરવામાં આવે છે, એ બાબતે લોકોમાં જાગૃતતા ફેલાવવાનો એમનો મુખ્ય ગોલ હતો. Their innate abilities and their inspiration, I had to raise a fund not only to sustain living for myself but also to start project to remove darkness and miseries. કે their innate ability, કે તેમની જન્મજાત જે ક્ષમતાઓ છે, and their inspiration, તેમને પ્રેરણાઓ, તેમની જન્મજાત ક્ષમતાઓ બહાર પાડવા માટે અને તેમને પ્રેરણા પૂરી પાડવા માટે એણે ફંડ ભેગું કરવાનું સ્ટાર્ટ કર્યું. પણ
હેલન કેલરે, અને તે કહે છે કે આ ફંડ માત્ર સસ્ટેન એટલે ટકાવી રાખવું, લિવિંગ ઓફ માય સેલ્ફ, કે માત્ર પોતાનું જીવન ટકાવી રાખવા માટે નહીં, પરંતુ આ લોકો માટે શું ટુ સ્ટાર્ટ પ્રોજેક્ટ ટુ રિમૂવ ડાર્કનેસ એન્ડ મિઝરી, કે આવા અંધ લોકોના જીવનમાંથી અંધકાર અને દુઃખને દૂર કરવાનો પ્રોજેક્ટ પણ એમણે સ્ટાર્ટ કર્યા. કારણ કે આવા જે લોકો હોય છે ને, એમની જે ડિસેબિલિટી હોય છે ને, એને કારણે એમની આંતરિક કોઈને કોઈ એબિલિટી હોય છે. કારણ કે આપણે જો ધ્યાન કરવું હોય ને તો આપણે આંખ બંધ કરવા પડે કોન્સન્ટ્રેશન માટે, જ્યારે એ લોકો પહેલેથી જ કોન્સન્ટ્રેશનમાં પાવરફુલ હોય છે, પરંતુ એની ઇનટ એબિલિટી, જન્મજાત જે ક્ષમતાઓ છે તેને બહાર કાઢવા માટે કોઈ સ્ત્રોત નથી મળતો, એના કારણે પાછળ પડે છે. તો આ એમની જન્મજાત એબિલિટી અને એમને પ્રેરણા પૂરી પાડવા માટે હવે કાર્ય શરૂ કરેલું કોણે? તો હેલન કેલરે. ફ્રોમ ધ લીવ્સ ઓફ અધર બ્લાઇન્ડ પીપલ, કે અંધ લોકોના જીવનમાંથી એમણે આ બધું દૂર કરવા માટે, ડાર્કનેસ એન્ડ મિઝરી. આઈ સ્ટ્રોંગલી ફીલ ધેટ આઈ મસ્ટ ગીવ ધ અધર્સ વોટ આઈ હેડ ગેઇન ફ્રોમ માય ટીચર એને. આઈ સ્ટ્રોંગલી બિલીવ, એ દ્રઢપણે માનતી હતી કે જે પણ એના ટીચર એને સુલિવન પાસે એમણે મેળવ્યું એણે ચોક્કસપણે બીજાને આપવું જ જોઈએ. અને કહેવાય કે જ્ઞાન આપણે બીજા જોડે શેર કરીએ ને તો આપણી અંદર એ કેપેબિલિટી કદાચ ભૂલ હોય તો આપણને મળી પણ જાય અને આપણામાં એટલી ગ્રીપ સારી આવે. ધેન કેમ અ ડાર્ક ક્લાઉડ ઇન માય સ્કાય. સ્કાય એટલે જિંદગી અને ડાર્ક ક્લાઉડ એટલે દુઃખ. હવે હેલન કેલરની જિંદગીમાં દુઃખ આવ્યું. અત્યાર સુધી તો ઘણું બધું દુઃખ આવ્યું, પરંતુ એને દુઃખ નહીં લાગ્યું. હવે શું આવ્યું હશે જેને દુઃખ તરીકે ગણાવે છે? આઈ વોઝ ડીપલી કન્સર્ન અબાઉટ ધેટ. ડીપલી ખૂબ જ જો ઊંડાણપૂર્વક ગંભીર રીતે કન્સર્ન એટલે ચિંતિત થયા. હવે શું હશે? જો માય ટીચર્સ આઈસાઇટ વોઝ વર્સનિંગ ડે બાય ડે. એમના જે ટીચર એને સુલિવાન, એમની આઈસાઇટ જોવાની જે શક્તિ હતી, દ્રષ્ટિ શક્તિ, તે વર્સનિંગ નબળી પડવા માંડી ડે બાય ડે. એઝ અ રિઝલ્ટ શી કુડ નોટ સી ક્લિયરલી. અને પરિણામ સ્વરૂપે એને પણ જોવામાં તકલીફ પડવા માંડી. હવે ક્લિયરલી એ જોઈ શકતા ન હતા. શી વોઝ બ્રેવ ઇનફ ટુ ફાઇટ અગેન્સ્ટ હર પ્રોબ્લેમ. હવે એટલા તો બહાદુર હતા, ઇનફ પૂરતા પ્રમાણમાં, બ્રેવ એટલે બહાદુર, પૂરતા પ્રમાણમાં બહાદુર હતા કે એ પોતાનો જે પ્રોબ્લેમ હતો એમનો સામનો કરી શકે. કોણ? તો એને સુલિવાન. એ ખબર હતી હેલન કેલરને. But I was sorry because she did not hit to her problem of her eyes. પરંતુ હેલન કેલર એટલા માટે દુઃખી થયા કે એમના જે ટીચર હતા તે પોતાનો આંખનો પ્રોબ્લેમ સોલ્વ નહીં કરી શક્યા, એના તરફ ધ્યાન નહીં આપી શક્યા, પોતાનો જે આંખનો પ્રોબ્લેમ હતો એના તરફ. Instead, she continued to help me. એ પૂરતા પ્રમાણમાં બ્રેવ હતા, બહાદુર હતા, પરંતુ હેલન કેલરને ટ્રેન કરવામાં, હેલન કેલરને જિંદગીમાં જે વળાંક આવ્યો એ કમ્પ્લીટલી એને સુલિવનને કારણે જ હતો. હેલન કેલર જે અચીવમેન્ટ મેળવ્યું એની પાછળ પણ જવાબદાર એને સુલિવન જ હતા. એટલે હેલન કેલર એટલા માટે દુઃખ અનુભવે છે કે હેલન કેલર માટે એમના ટીચરે પોતાની આઈસાઇટ ખોઈ બેઠા. એ એટલા તો બહાદુર હતા જ કે પોતાનો આંખનો પ્રોબ્લેમ જાતે સોલ્વ કરી શકે, પરંતુ હેલન કેલર માટે એ પોતાની આંખોનો જે પ્રોબ્લેમ હતો એના પર ધ્યાન નહીં આપી શક્યા, અને એટલા માટે હેલન કેલર દુઃખી હતા. At last, my teacher lost her eyesight completely and became blind by the year 1935. અને અંતે ખૂબ જ દુઃખની વાત છે કે એમના ટીચર લોસ્ટ હર આઈસાઇટ, સંપૂર્ણપણે પોતાની જોવાની શક્તિ ખોઈ બેઠા એને સુલિવન, અને એ પણ અંધ બની ગયા. ક્યારે? 1935ની આજુબાજુ. She sacrificed her eyesight for me. Sacrifice એટલે ત્યાગ કર્યું, સમર્પણ કર્યું, કે એમના ટીચરે સમર્પણ કર્યું પોતાની જોવાની શક્તિ. કોના માટે? તો હેલન કેલર માટે. What a great sacrifice it was. કે કેટલું મોટું સમર્પણ. If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. કે બધા જ જાણે છે ને આપણે પણ જાણીએ છીએ, ને હેલન કેલર ખુદ કહે છે કે જો એને સુલિવાન સપોર્ટ નહીં કરતે અને એન્કરેજ, પ્રોત્સાહિત નહીં કરતે હેલન કેલરને શીખવા માટે ટુ લર્ન, I would not have enjoyed the beauty of the world. કે દુનિયાની જે સુંદરતા છે, કુદરતની જે
સુંદરતા નિર્માણ છે તે ક્યારે પણ હેલન કેલર માણી ન શકતે. આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર, કહે છે કે હું ક્યારે પણ અપાર્ટ એટલે અલગ, હેલન કેલર ક્યારે પણ પોતાની જાતને પોતાના ટીચરથી અલગ માનતા નથી. માય હાર્ટ ઓલવેઝ સ્પીક્સ આઈ લવ યુ ટીચર, અને હેલન કેલરનું હૃદય હંમેશા કહે છે કે હંમેશા એ પોતાના ટીચર એને સુલિવાનને પ્રેમ કરતા જ રહે છે. તો બાળકો, ખૂબ જ સુંદર લેસન આપણે આ પૂરો કર્યો. ઘણું બધું મોટિવેશન પણ મળે છે. આવી કન્ડિશનમાં આપણને આ લેસન ખૂબ જ પ્રેરણા પૂરી પાડી જાય છે, અને બધા જ બાળકો આ લેસનને ખૂબ જ પસંદ કરશે. ખૂબ જ વાંચીને પણ એમાંથી આપણે મોટિવેશન મેળવી શકીએ. તો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ નવા કોઈ કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી સૌને મારા જય હિન્દ.